સર્વે જીવને સુખને શાંતિ જોરી દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ જોરી વિચારે જોરે મન પણ સામા ઉપકાર બુદ્ધિ અહી સચિત મન જોરે ઉપકાર આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હો જોરે આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હો જોરે પાણી તે શીતળ માધુરે પીરાલે ઓછોરે માની તે શીતળ માધુરે મોટોરે લોકોને સુવાતે પાણી તેજ જો શોરે લોકોને સુખ આપે તેવા કાયા તેજ જો શોરે આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ જોરે દુનિયામાં સર્વે જીવને સુખની શાંતિ જોરે લક્ષ્મી ગમતે દંદા રે લક્ષ્મી ગમતે તે દંદા મેલવનારો પુણ્યો રે પુણ્યો પાજક સત્સંગ માગે કરજે ધન્ય લો જો પુણ્યો પાજક સત્સંગ માગે કરજે ધન્ય લો જો આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ જોરે દુનિયામાં સર્વે જીવને સુખની શાંતિ જોરે જાતે જ્ઞાન સ્વરૂપ છો પ્રયોગ જોતો જોરે જાતે જ્ઞાન સ્વરૂપ છો પ્રયોગ જોતો જોરે માનવ કાયા સિદ્ધ મંદિર છે આત્મા અંદર હો જોરે માનવ કાયા સિદ્ધ મંદિર છે આત્મા અંદર નો પોરે આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ જોરે આ દુનિયામાં સર્વે જીવને સુખની શાંતિ જોરે જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. સંતોષ કાકા અનમ્યુટ કરો. જય સચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓકે, ત્રિમંત્ર બોલાય આપને. હા, એક મિનિટ એક નમો મિનિટ એક મિત્રાગા. મિનિટ એક મિનિટ નવ કલમો જલ્દી ક્વિકલી.
मोनिका जय सच्चिदानंद। हे दादा भगवान, मने कोई पंदे तारी जीवात्मानु किंचित मात्रपन अहम न दुबे न दुबाय के दुबा प्रते न अनुमोदाय एवी परम शक्ति आपो। मने कोई पन देहधारी जीवात्मानो किंचित मात्रपन अहम न दुबे एवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन अनि स्याद्वाद मनन करवानी परम शक्ति आपो। हे दादा भगवान, मने कोई पन देहधारी जीव मने कोई पन धर्म न हे दादा भगवान, मने कोई पन धर्म न किंचित मात्र पन प्रमाण ना दुबे ना दुबा ना दिदाय ना दुबाय के दुबा प्रत्यय ना अनुमोदाय एवी परम शक्ति आपो। मने कोई पन धर्म न किंचित मात्र पन प्रमाण ना दुबे एवी साधवाद वाणी साधवाद वर्तन अने साधवाद मनन करवानी परम शक्ति आपो। हे दादा भगवान, मने कोई पन देदारी उपदेशक साधु साध्वी के आचार्यों अवनवाद अपराध अविनय ना करने की परम शक्ति आपो। हे दादा भगवान, मने कोई पन देहधारी जीवात्मा साथे क्यारे पन अभाव तिरस्कार क्यारे पन ना कराय ना करावाय के कर्ता के प्रति नान मुदाय एवी परम शक्ति आपो। हे दादा भगवान, मने कोई पन देदारी जीवात्मा नी साथे क्यारे पन कठोर भाषा तंतीली भाषा ना बोली जाए ना बुलवाई जाए के बुलवाना प्रत्ये ना अनुमोदाय एवी परम शक्ति आपो। कोई कठोर भाषा तंतीली भाषा बोले तो मने मृदु रुचि भाषा बोलवानी परम शक्ति आपो। दादा भगवान, मने कोई पन देहधारी जीवात्मा नो स्त्री पुरुष अगर ना पुरुष गम्मे ते लिंग धारी होय तो तेना संबंध मा किंचित मात्र पन विषय विकार संबंधी दोषो इच्छाओं चेष्टाओं या विचार संबंधी दोषो ना किया जाए ना करवाया जाए के कर्ता के प्रति ना अनुमोदाय एवी परम शक्ति आपो। मने निरंतर निर्विकार रहवानी परम शक्ति आपो। हे दादा भगवान, मने कोई पन रस मा लुब्ध पनो ना कराय एवी परम शक्ति आपो। मने समरसिक खोराक लेवानी परम शक्ति आपो। हे दादा भगवान, मने कोई पन देहधारी जीवात्मा नो साथे प्रत्यक्ष प्रत्यक्ष अथवा परोक्ष जीवन तत्व मृत्यु पामी नालो कोई नो पन किंचित मात्र पन अहम ना दुबे अवनवाद अवनवाद अपराध अविनय ना करने की परम शक्ति आपो। किया। हे दादा भगवान, मने जगत कल्याण करवानो निमित्त बनवानी परम शक्ति आपो। शक्ति आपो शक्ति आपो। जय सच्चिदान। जय सच्चिदान। ओके संतोष काका, श्री मंत्र प्लीज। जय सच्चिदानंद, जय सच्चिदानंद। नमो वित्रागाय, नमो वित्रागाय, नमो अरिहंताणं, नमो अरिहंतानं, नमो सिद्धाणं, नमो सिद्धानं, नमो आयरियाणं, नमो आयरियानं, नमो वज्रायाणं, नमो वत्सायानं, नमो लोई सौव साहुणं। नमो लोई सवसाहुनं, ऐसो पंचन मुक्कारो ऐसो पंचनमुक्कारो, सौव पावक्पणासनो सवपावपनासनं, मंगलानं च संवेशीम मंगलानां च सवेसिं, परमं हवै मंगलम्। परमं हवे मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। पर आपको के प्रेयर आए आता है। ओके मोनिका, हाँ जय सच्चिदानंद।
हे दादा भगवान, आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं अपने हेल्थ को कभी भी कॉम्प्रोमाइज ना करूं, ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे लय को यानी कि पढ़ाई में और सत्संग में हमेशा सहायक बने। मैं पढ़ाई में बिल्कुल सिंसियर रहूंगी, मैं बुरी साबित से और कुसम से हमेशा दूर रहूंगी, और कुछ भी हो मेरा सत्संग कभी भी ना छूटे, ऐसी परम कृपा करना। प्राप्त मन वचन काय का योग और अपनी आत्मा का उपयोग केवल परोपकार यानी कि छह मात्र की सेवा में कर, जो कि श्रेष्ठ मानो लग है। मैं अपने स्वयं और अन्य सभी लोगों के साथ के जीवन व्यवहार में मॉरल सिंसियर प्योर बनी रहूंगी, ताकि मैं बराबर दादा भगवान के जैसे ही उत्कृष्ट व्यक्तित्व की मानवी बन पाऊँ। हे दादा भगवान, मैं आगे अपनी माता पिता की हर बात सुनने की संकल्प लेती हूँ। मैं उनको अहंकार से जवाब नहीं दूंगी। कृपया इस संबंध में मुझे अनंत आंतरिक शक्ति प्रदान करें। जय सच। वैसे तो ये फॉर्म दिव्या दक्ष, ये प्रेयर होती है तो आंख बंद करने का और सुनने का, ओके स्टडी प्रेयर की आता है पर ओके हिताक्षी बा हाँ जी सचिव दादा, भगवान मुझे पढ़ाई में समझने में जो बाधाएं आंतराएं आते हैं, जो भी ऑब्स्ट्रक्शंस आते हैं, उन सभी को तोड़ने का मैं दृढ़ दिव्या निश्चय दक्ष करती हूँ। पर आंख बंद करो। जिससे मेरे दर्शन मुक्तों के आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो, ऐसी परम शक्ति आप मुझे दे। जय सच्चिदानंद। थैंक यू दिव्या। हे दादा, भगवान हे दादा भगवान, हमने आपके बच्चे हैं। हाँ, हम हैं आपके बच्चे आपके बच्चे। के हैं, सच्चे दिल के हैं सच्चे, सच्चे पैर भी है कच्चे, काम फिर भी है कच्चे, करेंगे अच्छे, काम काम करेंगे करेंगे अच्छे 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 दक्ष। अनम्यूट करो। ओके इतना सिवा हे शुद्धात्मा दादा भगवान, आप रियल हो, लक्ष रिलेटिव है। हे शुद्धात्मा दादा भगवान, आप परमानेंट हो, दक्ष टेम्पररी है। हे शुद्धात्मा दादा भगवान, आप रियल क्यों हो, दक्ष रिलेटिव है। ऐसा होता है? ओके जाके बाहर हाँ जी सचिदानंद, हे शुद्धात्मा दादा भगवान, तुम्हें जुदा छो, हे तक्षिबा जुदा छे। हे शुद्धात्मा दादा भगवान, तुम्हें रियल छो, हे तक्षिबा टेम्पररी छे। हे शुद्धात्मा दादा भगवान, तुम्हें परमानेंट छो, हे तक्षिबा टेम्पररी छे। जय सच्चिदानंद। भाई सभी। Okay, दिव्या बहन, आर यू हैप्पी? कैन क्योंकि वेरी गुड। नन्हे बाबा के पेरी से नवा नवा कपड़ा कैम पेरिया छे? तो जूना जूना पाजी के अमने तो नवा लागे छे। તમને પસંદ છે? હા ઓકે ક્વિકલી એવરીબડી, હિતાક્ષી આર યુ હેપી? યુ ડોન્ટ લુક હેપી હિતાક્ષી। આપકે દાદા, આપકી આવાઝ સ્લો આ રહી હે। હા અભી અમે દો દો કમ્પ્યુટર મે મે હું તો ભી દાદા, આપકી હલકી હલકી સી આવાઝ સ્લો આ રહી હે। હા ઓકે હિતાક્ષી બા બોલો। જય સચિદાનંદ, આજ મેં હેપી હું, ક્યોંકિ આજ મેને ફર્સ્ટ સૂર્ય નમસ્કાર કિયે થે, સારે સત્સાધન કિયે થે,
और पढ़ने में मेरे सारे बुक्स कंप्लीट थी, और मैथ्स में जो भी हमको प्रिंट पेपर सबने सम दिए थे वो सारे मेरे राइट हुए थे, वेरी गुड इसलिए खुश करिश्मा, हूँ आज। आप हैप्री नहीं लगती हैं, क्यों? नहीं, एग्जाम के मार्क्स अच्छे आए इसलिए। और दीदी के साथ झगड़ा हुआ था आज? नहीं, दीदी के साथ झगड़ा हुआ था आज? ओह वेरी गुड मोनिका, जैसे सिखाना आज मैं अनहैप्पी हूँ क्योंकि मैंने आज पापा के साथ एडजस्टमेंट नहीं लिया था, और खाने के समय मुझे अभाव भी हो गया था। पर आज मैं क्यों आपने सर प्रेयर सुनी क्या? क्योंकि सर प्रेयर आती है? अच्छा संतोष काका ऐसे बोलता है कि अगर सप्रेस आपको होमवर्क होमवर्क नहीं किया है तो हाउ कैन यू बी हैप्पी? संतोष काका अनहैप्पी है और टीचर अनहैप्पी होता है ना। आपने बताया था ना आज आपको आज सब करेगा, आपके पास है ना, मम्मी के पास है ना, तो यस आप क्यों नहीं करते? आपको टाइम नहीं मिलता है? नहीं मिलता है? आप टाइम वेस्ट करते हैं? नो टाइम वेस्ट नहीं करते? अभी जन्माष्टमी सेलिब्रेशन है ना, इसलिए नाटक है ना, तो टाइम नहीं मिल रहा है। तो जन्माष्टमी के और क्या और टाइम नहीं मिलता है? है सुबह उठ के स्कूल जाके आके वापस टाइम नहीं मिलता है? होमवर्क करके बाद? ओके ओके आज टॉपिक का और किसको प्रेयर किसको आती है? पापा के लिए एडजस्टमेंट का मोनिका? वो मम्मी का ही पता है। हाँ तो पापा में का चेंज करने का पापा। हाँ ठीक है। जय सच्चिदानंद, हे वात्सल्य मूर्ति दादा भगवान, हमें जगत ना सर्व जीवों ने साथे एडजस्टमेंट थई, एडजस्ट एवरीवेर थई तेमज करनी अंदर मारा पप्पा रे साथे, हूँ जीवन भर एडजस्ट थई रहूं एवी आप मने शक्ति और समझ आपो। जय सच्चिदानंद। इधर से आपको आता है ये प्रेयर आवड़े छे? ओके नहीं, हाँ बच्चे लोग, दिस इज वेरी इम्पोर्टेंट। सुबह और शाम को ये दिस प्रेयर यू मस्ट मेक इट, ओके यू मस्ट रिसाइट इट। ओके मनिका विज स्टार्ट, क्या हो गया आपको आज टॉपिक के पापा के एडजस्टमेंट क्या हुआ था, बोलो जल्दी जल्दी। पापा मेरी फील्ड ट्रिप के दौरान पापा बाहर जा रहे हैं तो मुझे स्कूल कौन छोड़ेगा, इसलिए मैंने चिक चिक की उनके साथ। पापा ने कहा एक दिन एडजस्ट कर लो, मैं एडजस्ट नहीं कर रही थी तो इसलिए। ओके करिश्मा, आपने पापा के साथ एडजस्ट किया है? ओके हाँ कैसे? जल्दी इताक्षी बा जल्दी आज तो पापा के साथ एडजस्ट थी ना, क्या हुआ? हाँ एडजस्ट कैसे? अच्छा क्योंकि आज पापा के साथ एक भी बार किच किच नहीं हुई थी। कितनी दफा पापा के साथ बात हुई? इंटरेक्शन हाँ दिन में कितनी दफा एडजस्टमेंट हुआ, पापा के साथ इंटरेक्शन हुआ? दिन में
स्कूल में से आने के बाद पापा के साथ थोड़ी बातें की थी बस, फिर तो कुछ नहीं बात हुई थी। દિવ્યા બેન, પપ્પા પપ્પાએ કહ્યું હતું તમને વહેલા આવવાનું, તો આવી ગયા, તો વેરી ગુડ. હા, ગુડ ગુડ, વેરી ગુડ. પણ પપ્પા કે સાથ આજ કેટલી દફા બાતે કી? બાત ઓકે, તો ક્યા કિસો કિત કિત કિતના કિયા પપ્પા કે સાથ? નહીં નહીં. એ દક્ષ, છોટી દી, આજ મેં દીદી કે સાથ એડજસ્ટ હો ગયા થા। દીદી ને મુજે એક બાર ચોકલેટ લાને કા બોલા થા, તો દાદા જબ મેં મમ્મી કે પાસ ગયા તો દાદા મમ્મી ને મના કર દિયા થા, તો ફિર દીદી બોલતી થી લેકે આ, ફિર મેં ગયે, ફિર મેને યે બોલ દિયા થા કે મમ્મી ને મુજે મના કર દિયા હૈ। દાદા આજ મેં એડજસ્ટ વહાં પે હુઆ કે નહીં હુઆ, મુજે આજ સમજ મે નહીં આ રહા હૈ। ઓકે. સંતોષ કાકા, મમ્મી ને મના કિયા થા હા દાદા, ઓર દીદી ને લાકે દિયા? નહીં દાદા, દીદી કો ચાહીએ થી તો દીદી ને બોલા હા, થા મેરે લેકે આ, તો દાદા મેને બોલ દિયા થા હા મેં લેકે આતા હું મમ્મી કે પાસ। ફિર દાદા જબ મેં મમ્મી કે પાસ ગયા તો દાદા મમ્મી ને મના કર, ફિર મેં આકે દીદી કો મના કરા તો દીદી ને બોલા મેરે લેકે આ તું। તો આપ મમ્મી ને મના કિયા તો નહીં લાયા ના ફિર આપ? નહીં લાયા દાદા, હા, તો બસ મમ્મી કા સુનને કા. તો એડજસ્ટ હો ગયા ભાઈ, પરફેક્ટલી એડજસ્ટ હુઆ, રાઈટ સંતોષ કાકા? હા, ઓકે. હવે બોલો બીજા, આપને સુના દુસરે કો સંતોષ કાકા, બાતે કરો પપ્પા એડજસ્ટ કરી. પપ્પા કે સાથ એડજસ્ટમેન્ટ કા ચાલુ હૈ ટોપિક. હા, યસ, મમ્મી કા ખતમ હો ગયા. મમ્મી કા ખતમ હો ગયા, યસ. દોનો કો સાથ નહીં ચલેગા, બારી બારી હી ચલેગા. વો તો બાદ મે, બાદ મે વો બાદ. ઓકે ઓકે. પાપા આપ લોકો કે લિયે ક્યા ક્યા કરતે હૈ? करते हैं बहुत क्या क्या कुछ। करते हैं? बहुत कुछ में क्या, लेकिन नॉट किया है कभी? हाँ, एक बार नोट किया था जब पिछले बार एक बार सत्संग में बोलने का था ना, तो તો ક્યાં ક્યાં કરતે? વન બાય વન બહુત બહુત કરતે વો તો બરાબર હૈ, લેકિન સ્પેસિફાઈઝ વન ટોપિક વાઇઝ કુછ બતાઓ. નોટિંગ 1 2 3 કરકે. ઓકે, એક ઇતિક સાહેબ, આપ બોલો જલ્દી. મોનિકા, હા પાપા, મેરી જો ભી માંગ ઉસ સમય મુજે ચાહીએ તો વો પૂરા કરને મેં બહોત કોશિશ કરતે હૈ ઓર વો પૂરા ભી કર લેતે હૈ કભી કભી રહેતા હૈ। નહીં, સ્પેસિફાઈઝ કરો ના. અગર મુજે ખાને મેં કુછ ચીઝ ચાહીએ, આપકો ભૂખ ચાહીએ, આપકો ભૂખ ચાહીએ તો વો લાકે દેતે હૈ. ફિર આપકો કહીં બહાર જાના હૈ તો ફિર આપકો ઉસકા એડજસ્ટમેન્ટ કરકે દેતે હૈ, એસે કુછ. હા, અગર મુજે અભી કુછ ખાના હૈ ચટપટા તો પાપા મુજે લાકર દેતે હૈ, ઓર અગર મુજે સ્ટેશનરી ઓર સ્ટડીઝ કે લિયે કુછ ચાહીએ તો વો ભી લાકર દેતે હૈ। અગર મેરી સાઇકલ ભી કુછ રિપેર હો ગઈ તો વો હી જાકર સેક કરતે હૈ, ઓર સ્ટડીઝ કે મામલે મેં વહી હંમેશા મેરે લિયે સપોર્ટિવ રહેતે હૈ ઓર એન્કરેજ ભી બહોત કરતે હૈ। ઓકે મોનિકા, ઓર એના અભી પર પર પર
નથી સંભળાતું? સંભળાય છે ને? હા તો બોલો જલ્દી જલ્દી. પપ્પા શું કરે તમારા માટે? આપણે કઈ વસ્તુ જોતી હોય ને તો મમ્મી ના પાડી દે, પણ પપ્પા એનું એડજસ્ટમેન્ટ કરીને આપે. એક્ઝામ્પલ એક્ઝામ્પલ સાથે કઈ વસ્તુ? એવી રીતે નહીં, કોઈ પણ વસ્તુ કઈક સ્પેસિફાઈઝ કરો. મમ્મી શું ના પાડે? તારે પર્સનલિસ્ટ ક્રિકેટ રમવા માટે બોલ બેટ જોઈતો હોય ને મમ્મી ના પાડતો હોય ને પપ્પા લાવી આપે, કઈક સ્પેસિફાઈઝ એમ. બોલો. તારે કપડાં જોઈતા હોય મમ્મી ના પાડે પપ્પા લાવી આપે, કઈ પણ એવી રીતે. ઓકે, યાદ કરો સ્પોર્ટ્સ યાદ કરો. દિવ્યાબેન, પપ્પા શું તમને લાવી સ્પોર્ટ્સમેન આપે? સ્પોર્ટ્સમેન દિવ્યા હા બોલો બોલો. કે છે ને, પપ્પા તમારે માટે શું કરે છે? પપ્પા મારે છે ને નાની કરવા માટે છે ને વાળબંધી આપે છે, અને છે ને પપ્પા મારે એ ફરવા લઈ જાય છે, પપ્પા ઇતાક્ષીબા. મને રમાડે છે. ઓકે ઓકે, દિવ્યાબેન બધાનો ટર્ન છે. ઇતાક્ષીબા. હા સહી સચી જાના, મુજે પાપા એસે સંગીત મેં છોડ જાતે લેને આતે હૈ, ફિર પાપા સ્કૂલ કી ફીસ ભરતે હૈ, સંગીત કી ફીસ ભરતે હૈ, ફિર અગર મુજે કોઈ ભી ચીજ ચાહે, સ્ટેશનરી ચાહે, કુછ ભી બહાર કા ખાના મુજે ઓકે ઘર ઓકે ચાહિયે. ઓકે. પર પર જય સચ. તો મેં કરાટે મેં જાતા હું ના, તો મુજે કીટ લેને થી, તો મમ્મી ને મના કર દિયા, મગર પાપા ને હા બોલ દિયા. ઓકે, હવે બોલો સંતોષ કાકા. તો આપ યે નોટિંગ કરોગે ના કે પપ્પા આપકે લિયે ક્યા ક્યા કરતે હૈ, તો ફિર એડજસ્ટમેન્ટ ઉનકે સાથ હોને મેં કોઈ દિક્કત નહીં આયેગી. જબ તક કોઈ અપને લિયે ક્યા કરતા હૈ વો ઉસકા વો હમ હમકો દિખાઈ નહીં દેતા, તબ તક હમ ઉસકે સાથ એડજસ્ટમેન્ટ નહીં હો સકતે. તો હમે યે પતા ચલે ના કે પપ્પા હમારે લિયે યે યે ઇતના ઇતના કરતા હૈ, તો ઉનકે સામને તો વો ઉનકે સાથ હમે એડજસ્ટ હોને મેં કોઈ દિક્કત નહીં આયેગી. છોટી સી બાત હોતી હૈ હમારે લિયે. ફિર એકદમ સે એડજસ્ટ હો સકતે હૈ. ફિર અપના અપના જો ઓપિનિયન હૈ, અપના જો બાત હૈ ના, વો આરામ સે હમ છોડ સકતે હૈ. ઉસમે કભી દિક્કત નહીં આતી હૈ. લેકિન પાપા હમારે લિયે ક્યા ક્યા કરતે વો નહીં સમજ મેં આતા, વો નોટિંગ નહીં કરતે, વો હમે દિખાઈ નહીં દેતા, તો હમ એડજસ્ટ નહીં હો સકતે ઉનકે સાથ, કભી ભી નહીં હો સકતે. ઓર યે અગર નોટિંગ કરેંગે હમ દેખેંગે કે દેખો હમારે લિયે પાપા ને ક્યા ક્યા કિયા, તો ફિર ઉસકે સાથ એડજસ્ટ કરને મેં કોઈ દિક્કત નહીં આયેગી, ઓર ઉનકી હર એક બાત માનને મેં ભી કભી દિક્કત નહીં આયેગી. ક્યોંકિ હમે સમજ મેં આયેગા કે હમારે લિયે વો ક્યા ક્યા કરતે હૈ, તો ઉનકે ઉનકે સાથ હમારી એક બાત છોડને કે લિયે હમારા એક એક ક્યા બોલતે હૈ, હટને શું કહેવાય, હટ હટને શું કહેવાય, જીદ જીદ જીદ. હા હા તો વો હમ હા રિજિડ રિજિડ ઇફ યુ બીકમ એડમન્ટ એડમન્ટ. તો વો હા વો વો હમ છોડ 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 સકતે હૈ ઉનકો ઉનકો દેખ કે. તો હમારે કે હમારી કાફી વીકનેસ વૈસે એસે હી નિકલ જાયેગી હમારે અંદર સે. ઓર ઓર ઉનકો દેખેંગે ઉનકો દેખેંગે પૂરા દિન વો કૈસે વર્ક કરતે હૈ, તો ઉનકો દેખ કે હમકો ભી એસા કામ કર એસી હમારે કામ કરને કી હમારે મેં શક્તિ ખડી હો જાયેગી. વો પૂરા દિન કૈસે નિકલતા હૈ ઉનકા, સુબહ સે જાતે હૈ શામ કો આતે, સુબહ જાતે હૈ શામ કો આતે હૈ, તો પૂરા દિન કૈસા કામ કરતે હૈ, ઓફિસ જાતે હૈ, બિઝનેસ કરતે હૈ, સબ અલગ અલગ કરતે હૈ, સબકે પાપા, તો પૂરા દિન વો કામ કરતે હૈ ના, તો ઉનકો દેખ કે હમારે મેં ભી શક્તિ આ જાય આતી હૈ.
कि उनका उनके जैसा हम हार्ड वर्क कर सके, है ना दिव्या बेन? पापा बहुत हार्ड वर्क करते हैं ना, और फिर सत्संग में भी रेगुलर आते हैं ना, और सत्संग में भी रेगुलर आपको लेके आते हैं ना, हाँ आपको नहीं आना होता है फिर भी लेके आते हैं ना, क्यों ऐसा करते हैं? कभी पूछा नहीं आपने? हाँ नहीं आ ही जाते हो, डैडी बोलते हैं तो आप आ ही जाते हो ना, कि मना करते हो कभी कभी, कि कभी कभी मना करते हो, करती मना नहीं करती है? अच्छा है, तो बहुत अच्छा है, पापा की हर एक बात सुनने का और एक बात मानने का। हाँ पापा हमसे हमसे अच्छे हैं ना, हमसे बड़े हैं ना, हमसे ज्यादा समझदार है ना, वो जिद नहीं करते ना कभी, है ना? कौन जिद कौन करता है? दिव्या जिद करती है? नहीं रूठ नहीं जाती दिव्या कभी कभी? अच्छा बात है, तो बहुत बढ़िया बात है। हाँ पापा की हर एक बात सुनने का हर एक बात मानने का, पापा को देखोगे ना तो आपके अंदर शक्ति आ जाएगी, काम करने की, पढ़ाई करने की, सब शक्ति आ जाएगी। आप आपको क्या इम्प्रूव एडजस्ट इधर नहीं लेते और ये भी एडजस्ट लेने का है? हाँ संतुष्ट बहुत स्लो समझा इतने में ब्लूटूथ ना क्यों? आई डोंट नो व्हाट्स प्रॉब्लम थी अरे अभिनाथ आपकी ब्लूटूथ। आवाज बहुत आ रही है। हाँ अभी अभी आती है मेरे को इतना तो बराबर आती है क्योंकि ब्लूटूथ में सोना ही देता है इसलिए। सिवा नहीं ऐसे स्लो आ रही है। माइक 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 अभी ओके। एनीवे संतोष काका विल ट्रांसलेट। संतोष काका उन लोग को किधर रिसर्च करते हैं और इम्प्रूव करने का वो कुछ है उन लोग। आप कहाँ कहाँ पे एडजस्ट नहीं होते हो? मोनिका मैं पापा के साथ ही तो तो पापा की बात होती है ना। हाँ पापा के साथ अगर मैं कुछ मांग करती हूँ और वो पूरा नहीं होता है तब मैं एडजस्ट बिल्कुल नहीं होती हूँ और वहां मैं बहुत जिद्दी हो जाती हूँ। मैं उनका ऐसा सिचुएशन बिल्कुल समझती नहीं। नहीं, आप कौन सी चीज मांगते हो और को वो और मना वो मना करते हैं? करते हैं? मैं खाने की चीज बहुत मांगती हूँ। खाने की चीज, और खाने की चीज में क्या मांगते हो आप? पानी पूरी पानी पूरी। अच्छा फिर बस एक ही चीज? नहीं, पानी पूरी और पाव भाजी और चाट आइटम्स चटपटी जो चीजें हैं वो मांग करती हूँ। चटपटी चीजें मांगते हो तो डेली हाँ मांगते वीकली हो कि कभी कभी हफ्ते में एक दो बार मांगते हो? वंस फ्राइडे फ्राइडे मांगती हूँ। फ्राइडे फ्राइडे ही मांगते हो तो एक एक हफ्ते में एक बार तो चलता है ना। हाँ चलता है बट तो फिर क्यों मना करते हैं वो पापा? कुछ दिन उन्हें काम होता है तो वो लाकर दे नहीं पाते इसलिए। तो आप खुद जाके नहीं ले आ सकते? दुकान दूर है इसलिए। दुकान दूर है।
वॉकिंग की वॉकिंग हो जाएगा, साइकिलिंग की साइकिलिंग हो जाएगी। का इतना पता नहीं इसलिए। अच्छा, लेकिन लेकिन कभी कभी वो मना करते हैं ना, तो हमें उनका व्यू पॉइंट भी देखना चाहिए, हमें समझना चाहिए। हमको इच्छा होती है खाने की, और हमने बताया वो गलत नहीं है, इच्छा हुई हमने बताया वो बात बराबर है, लेकिन वो मना करते तो उनका व्यू पॉइंट समझने का है हमें, कि उन्होंने क्यों मना किया वो समझना है हमें। वो अगर समझ में आ जाएगा हमें तो फिर हमें दिक्कत नहीं आएगी, वो समझ में नहीं आता ना इसलिए हमें प्रॉब्लम होता है। उनका उनका तबीयत ठीक है या फिर वो किसी काम में बिजी है, कोई काम में इन्वॉल्व है, तो वो मना करेंगे, या तो फिर पैसे की कोई दिक्कत होगी या कुछ भी होगा, कहने का मतलब तो कुछ सरकमस्टेंस उनके फेवर में नहीं होगा तब जाके वो मना करेंगे, उसके अलावा कभी मना नहीं करेंगे वो। और दूसरा, वो हेल्थ कॉन्शियस होते हैं कि अगर आपका आपको खा आप आपने कभी खाया है और आपको दिक्कत आती है तबीयत में, तो उनको वो काउंटिंग रहती है कि अभी ये खाएंगे तो उसको ये तकलीफ होती है, तो उसके वजह से भी वो अवॉइड करते हैं कि भाई अभी मत खाओ, ये करो वो करो। तो उनका व्यू पॉइंट हमें समझना है, किस पर्पज से वो मना कर रहे हैं, वो समझ में आ जाएगा तो कोई प्रॉब्लम नहीं होगा। लेकिन हमें हमें क्या हमें हमें हमारा हमारा ही दिखाई देता है, खाना है बस खाना है करके, तो हमें वो भी समझना है कि अगर नहीं मिलता है हमें, आज बताया और हमें नहीं मिला तो क्यों नहीं मिला, वो हमें समझना है। दादा भगवान क्या बताते थे कि अगर आपकी पुण्य आपकी पुण्य इतनी है तो आप मन में सोचोगे ना, वो चीज सामने आके खड़ी हो जाएगी। लेकिन उसके साथ पुण्य का साथ चाहिए उसमें। तो क्या हमने सभी को दुख दिए, सभी के लिए हमने अंतराय डाले हुए हैं, इसलिए ऐसा होता है, ये साइंटिफिक बात भी हमें साथ में समझना है। पापा का व्यू पॉइंट भी समझना है और फिर साइंटिफिक भी बात समझना है कि हमें क्यों मना सामने से मना क्यों आया, वो भी हमें समझना है, कि जाने अनजाने में हमने किसी के कभी भी इसके प्रति अंतराय किए हुए हैं, तो वो हमारे सामने आते हैं, या तो फिर हमारी पुण्य ही नहीं है उतनी, तब जाके हमारे वो हाथ में नहीं आता है वो चीज। हाँ तो समझ में आया। काफी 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 सारे एविडेंस भी होते हैं नहीं मिलने के पीछे, और हमें सिर्फ एक ही चीज दिखाई देती है कि पापा ने मना कर दिया। मोनिका मोनिका, क्या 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 बताए बताया आपको आपको तो तो सोचने सोचने का का होता होता है, है तो संतोष संतोषा का का क्या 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 बोला बोला आपको आपको सोचने सोचने का, का कि के व्यू व्यू पॉइंट पॉइंट ऑफ ऑफ पापा, पापा। जल्दी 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 बोलो। बोलो। मुझे पापा का व्यू पॉइंट समझना है, और इसी में एक चीज में खड़ा नहीं होना है कि पापा ने मना कर दिया इसलिए। हमें उनका जो संजोग है वो भी समझना है, और पापा कुछ चीजों के लिए अवॉइड भी करते हैं वो भी समझना है। और नहीं, पर क्या क्या पापा व्यू पॉइंट पापा का का समझने समझने का का है? काम हो सकता है, या फिर वो काम लेटली खत्म भी हो सकता है, और वो आपका बाहर भी हेयर जा देखने का है, सकता पैसा का देखने है, का पैसा है, और का टाइम देखने देखने का का है, है, टाइम उस देखने पापा का का है, हेल्थ पापा का देखने हेल्थ का है, देखने वो का है, आपने तो सब सब बताया बताया ना, ना, यूट्यूब यूट्यूब ये ये सब सब ठीक ठीक करने करने का का बाद बाद ठीक ठीक है है सब, सब। चलो बचलो ओके। दादा, आपकी अभी आवाज नहीं आ रही थी, रिपीट हो रही थी, जो इस कारण आपकी आवाज सुनाई नहीं दे रही थी दादा। अच्छा, अभी भी नहीं आती है? नहीं, आप आज एको पड़े जे। अच्छा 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 ओके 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 अभी अभी मैं मैं अब आप दूसरा दूसरा कंप्यूटर कंप्यूटर बंद बंद करने करने वाला। वाला। ओके, ओके, जय जय सच्चिदानंद। सच्चिदानंद। ओके, ओके, कंटिन्यू कंटिन्यू यही ये सोचो। सोचो। संतोष संतोष काका काका ने ने बोला बोला ने ने नोट नोट ऑफ ऑफ नोट नोट करो, करो, पापा पापा क्या क्या करता करता है है नहीं नहीं करता करता है। है। ओके, ओके, जय जय सच्चिदानंद। सच्चिदानंद, जय सच्चिदानंद।
સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. દિવ્યા બેન, જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ રની દાદા, જય સચ્ચિદાનંદ. સંતોષ કાકા, જય જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ. ઓકે, સંતોષાન સંતોષાન જે હવે આપણે આપણે પદ પદ સાંભળીશું, સાંભળીશું. એ હા, એટલે અનન્યા અનન્યા બેન બેન નું નું કન્ટિન્યુએશન કન્ટિન્યુએશન છે. છે. લાસ્ટ લાસ્ટ ટાઈમ ટાઈમ તમે તમે સાંભળેલું સાંભળેલું ને? ને? હા, ક્યાંથી ક્યાંથી ચાલુ ચાલુ કરો કરો છો અનન્ય? 81. એટી હા, વન 81. ઓકે, ઓકે. જય સચ્ચિદાનંદ. વૃત્તિ જે બહાર ભટકતી, નિજ ઘર આવી સ્થિર રહે, એનું નામ જની એનું નામ જ છે નિવૃત્તિ. દાદા શ્રી ભગવાન કહે, કોણ છું હું જાણી ગયો તો જાણવાનું કઈ ન રહે. તે વીણ જાણ્યું બધું નકામું, દાદા શ્રી ભગવાન કહે. દેહધારી પરમાત્મા સમજી જ્ઞાની પુરુષની ભક્તિ કરે, સ્વરૂપ લક્ષી પરાભક્તિ તે દાદા શ્રી ભગવાન કહે. તારું છે તે કદી જાશે ને, તારું નથી તે નહીં ટકશે. કુદરતનો નિયમ અચૂક છે, દાદા શ્રી ભગવાન કહે. જે કઈ ક્રિયા કરીશ તેની પ્રતિક્રિયા તને દંડ જ દે, દંડ આપવા અન્ય ન આવે, દાદા શ્રી ભગવાન કહે. ઉદય કર્મનો ભોક્તા બનતા નવા કર્મનું બીજ પડે, જ્ઞાતા બનતા થાય નિર્જરા, દાદા શ્રી ભગવાન કહે. સ્વભાવથી જગ ચાલી રહ્યું છે, સ્વભાવને અનુકૂળ જીવો. ડખા વગર સહુ સૂતરું લાગે, દાદા શ્રી ભગવાન કહે. સુખ દુખ સંયોગો વિયોગો આવન જાવન થયા કરે, વ્યવસ્થિત ના નિયમમાં છે, દાદા શ્રી ભગવાન કહે. શાસ્ત્રોમાં તો માર્ગ કહ્યો છે, મર્મ કદી ત્યાં નહીં મળે. મર્મ રહ્યો છે જ્ઞાની હૃદયે, દાદા શ્રી ભગવાન કહે. જય સચ્ચિદાનંદ, જય જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ. બહુ સરસ પદ. બોલો, આમાં શું સમજવું તમારો? ઉદય કર્મનો ભોગતા બનતા નવા કર્મનું બીજ પડે, જ્ઞાતા બનતા થાય નિર્જરા. શું નામ તારું? અનન્યા. અનન્યા, ઉદય કર્મ એટલે શું? આપણને જે મળી રહ્યું છે એ તો કે જન્મથી મૃત્યુ સુધી જે કંઈ પણ બની રહ્યું છે બધું ઉદય કર્મ છે.
એને પ્રારબ્ધ ફળ પણ કહે છે, એટલે કે ઉદય કર્મનો ભોક્તા બને, એટલે જે બની રહ્યું છે એનો પોતે કરતા બને ત્યારે નવું કર્મનું બીજ પડે. એટલે કે તું ખાતી હોય, અનન્ય ખાતી હોય, હવે ખાવાનું કામ કોણ કરે છે? અનન્ય તો કે શરીર કરે છે. હાથ થાળીમાં જાય, થાળીમાંથી કોળીઓ બને, હાથ કોળીઓ લઈને મોઢા મૂકે, દાંત ચાવે અને એ શરીરની અંદર જાય, આંતરડામાં જાય, ત્યાં આગળ પાચન રસો ઉમેરાય, પછી પત્તું પત્તું મળ થઈને બહાર નીકળે. એટલે કે આ જે આખું બની રહ્યું છે અને એને શું કહે કે મેં ખાધું, શું કહે? મેં ખાધું. હા, તો કે એ આખું ઉદય કર્મનો બની રહ્યું છે, એનો ભોગતા બન્યો, એટલે કે જે બની રહ્યું છે એનો પોતે ભોગતા બને. મેં કર્યું એટલે ભોગતા થઈ ગયો. હવે ભોગતા થયો એટલે પછી એની અંદર ખોડ ખાપણ કાઢે, મીઠું મીઠું ઓછું છે, મરચું વધારે છે, આવું બન્યું હતો સારું, આવું ના બન્યું, એટલે એની અંદર બધી ભૂલો કાઢે, ખોડ ખાપણ કાઢે. કારણ કે ભોગતા બન્યો ને, એટલે એ જે ભોગતા બન્યો એટલે નવા કર્મનું બીજ પડ્યું ત્યાં આગળ. સારું ખરાબ એ બીજ પડ્યું, નેગેટિવ પોઝિટિવ એ બીજ પડે છે. એટલે જ્ઞાતા બનતા થશે નિર્જરા, એટલે કે જે બની રહ્યું છે એનો પોતે જ્ઞાતા બને તો એની નિર્જરા થાય. એટલે બે પ્રકારની નિર્જરા કીધી ભગવાને શાસ્ત્રમાં, બે પ્રકારની નિર્જરા કીધી, એક બંધ પૂર્વકની નિર્જરા અને બીજી સંવર પૂર્વકની નિર્જરા. બંધ પૂર્વકની નિર્જરા એટલે શું? કે કોઝ એન્ડ ઇફેક્ટ વાળું, કે એક બાજુ ઇફેક્ટ ભોગવે છે અને બીજી બાજુ નવો કોઝ પાડે છે. કોઝ એન્ડ ઇફેક્ટ, ઇફેક્ટ એન્ડ કોઝ, એટલે કે એ ઘટમાળ ચાલુ રહે, એને બંધ પૂર્વકની નિર્જરા કીધી. અને સંવર્ગ પૂર્વકની નિર્જરા એટલે શું? તો કે ઇફેક્ટ ભોગવતો જાય, ઇફેક્ટ ભોગવાતી જાય અને એને પોતે જોનારો થઈ જાય, એટલે નવું કર્મ બંધાય નહીં, એને નિર્જરી ગયું કહેવાય. એટલે કે પોતે કોણ છે એનું ભાન થયું પછી સંવર્ગ પૂર્વકની નિર્જરા ચાલુ થાય. ત્યાં સુધી બંધ પૂર્વકની નિર્જરા, પાપ અને પુણ્ય, પાપ અને પુણ્ય એ બેની ઘટમાળ ચાલુ ને ચાલુ જ રહે. એટલે કે હવે હું પોતે કોણ છું, હું પોતે આત્મા છું એનું ભાન થયું ત્યાર પછી સંવર્ગ પૂર્વકની નિર્જરા ચાલુ થાય, એટલે જ્ઞે જ્ઞાતાનો સંબંધ ખુલ્લો થાય છે અને જે કઈ ઉદય કર્મ છે એ નિર્જરી રહે છે, એટલે નવું કર્મ બંધાય નહીં, આ જૂના કર્મ નિર્જરી જાય, એટલે પોતે મોક્ષ સ્વરૂપ થતો જાય અને અલ્ટિમેટ છેલ્લું કર્મનું આવરણ તૂટે, એટલે એ સિદ્ધ ગતિમાં જાય. ખ્યાલ આવ્યો? હા. એટલે સવારથી લઈને રાત સુધી જે કઈ પણ ક્રિયાઓ થાય છે, કુલ મનથી, વાણીથી કે વર્તનથી, બધું ઉદય કર્મને આધીન બની રહ્યું છે. પણ એ જે કઈ બની રહ્યું છે એની અંદર મેં કર્યું વાળો ભાગ આવે છે, એટલે ભોગતા બની ગયો ઉદય કર્મનો, કરતા બની ગયો, ભોગતા બની ગયો, એટલે પછી નવું કર્મ બંધાય. ખ્યાલ આવ્યો? હા. પણ સંતોષ કાકા, હા જી, આ નવા કર્મ મહાત્માને પડે, બીજ પડે? નવા કર્મ એટલે ભટકવાના કર્મ બંધ થઈ ગયા, એટલે કે જે જન્મ મરણના ચક્કરની અંદર જે આવું પડતું હતું, જે સંસારમાં ભટકવા વાળા હતા એ કર્મ બંધ થઈ ગયા પડવાના. પણ આજ્ઞા દ્રષ્ટિના ઉપયોગ થકી જે નવું બંધાઈ રહ્યું છે એ મોક્ષ મોક્ષગામી બંધાઈ રહ્યું છે,
એ આપણને મહાવિદેય ક્ષેત્ર લઈ જશે, ત્યાં સિમંદર સ્વામીના દર્શન કરાવશે અને ત્યાંથી સિદ્ધ ગતિએ લઈ જશે. એટલે આપણને શુદ્ધાત્માનો ચોપડો ભરવાનો કીધો ને પાંચમી આજ્ઞા, એ શુદ્ધાત્માનો ચોપડો એટલે શું? તો કે આજ્ઞા જેટલું આપણે સત્સંગમાં રહ્યા, સત્સંગમાં આપણો જેટલો જેટલો સમય ગયો, જેટલો જ્ઞેય જ્ઞાતાના સંબંધમાં આપણે જ્ઞાતા દ્રષ્ટાના સંબંધમાં રહ્યા, જેટલા આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન થયા, એ બધો જે ભાગ જે છે એ પાંચમી આજ્ઞામાં આવે છે. શુદ્ધાત્માના ચોપડામાં રકમ જમા કરવી અને એ ચોપડો આપણને મોક્ષે લઈ જશે. અનન્યા બેન ખબર પડી? હા ઓકે, આપણે મહાત્મા માટે થોડું જીધું છે. હા બોલો બીજું. ના, બીજું ખબર પડી. નવું કળશ બીજ પડે ખબર પડી મહાત્મા માટે? હા, અત્યારે જ ધારો કે આપણે ઉદય કર્મ ના ભોગતા બન્યા, તો અત્યારે હું જે બિહેવિયર કરું છું એ ક્યારેક રિફ્લેક્ટ થઈને પાછું આવશે. બરાબર ને સંતોષ આનંદજી? બરાબર ને. સંતોષ આનંદજી બરાબર ને? હા હા, એ પેન્ડિંગ રહ્યું એટલે એ ફરી ભોગવટા સ્વરૂપે આવશે. વેરી ગુડ. ઓકે આનંદજી બેન, જય સચ્ચિદાનંદ. કેવું ચાલે છે સ્ટડી? સારું ચાલે છે અત્યારે, પણ આ સેમ માં રજા વધારે આવશે. અત્યારે 5 ડેઝ ની હોલીડેઝ છે અને એના પછી જન્માષ્ટમી વખતે 5 ડેઝ હોય છે. એક્ઝામ ક્યારે આવશે? જન્માષ્ટમી પછી ફાઇનલ એક્ઝામ, નવરાત્રી પછી, અને જે મિડ એક્ઝામ હોય, મિડ સેમિસ્ટર એક્ઝામ, એ જન્માષ્ટમી પછી. અચ્છા, એટલે થોડો ટાઈમ મળે તમારો રિફ્રેશ કરવાનો. ઓકે વેરી ગુડ. હા જય સચિદાનંદ. દીપકભાઈ બોલો. દીપકભાઈ. હા જય સચિદાનંદ, સંભળાય છે? હા બોલો. હા સંભળાય છે દીપક. સંયમ, સંયમ પરિણામ વિશે સંતોષાનંદજી, સંયમ પરિણામ વિશે જાણવું હતું કે હર્ષ અને શોકની વિભાવ વસ્તે, હર્ષ ને શોકની વિભાવ વસ્તે હાજર રહ્યું તે જ્ઞાન ઉપજાવે સંયમ પરિણામ. અને સંયમ છે એ પ્રકૃતિમાં હોય, પુરુષ ના પુરુષમાં સંયમ, પ્રકૃતિને સંયમ હાથે કોઈ લાગે વળગે નહીં, એમ એમ દાદા કે. આત્મા જાણ્યા પછી પુરુષાર્થ થાય એ સંયમ પુરુષને લાગુ પડે છે, પ્રકૃતિને લાગુ પડતો નથી. એના વિશે થોડુંક સાહેબ પ્રકાશ પડો ને સાહેબ, થોડુંક સંયમ પરિણામ શું હોય એક્ચુઅલી? મહાત્માઓને તો જેવું જ્ઞાન. જો કેવું છે, તમે ગાડી ચલાવો છો? હા, ફોર વ્હીલર ચલાવતા, બાઇક ચલાવે. બાઇક ચલાવો કે ગાડી ચલાવો, તો બાઇક ની અંદર મેક્સિમમ સ્પીડ કેટલી આવે? મેક્સિમમ 100 સુધી, 120 આવે, 100 ટોક એટલે મેક્સિમમ 120 સુધીની આવે ને સ્પીડ. હા બસ. બરાબર. હવે તમે ચલાવવા બે, તમારે જવું હોય બહાર, રોડ ગમે એટલો સારો હોય તો તમે કેટલી સ્પીડ માં ચલાવો? ગમે એટલો સારો હોય તો બધો 60-70 સુધી ને ચલાવે, 70 મારથી તો એટલું ચલાવે, 60-70. બરાબર છે. તો ગાડીમાં 120-140 ની સ્પીડ બતાવે છે, તમારી ગાડીમાં પેટ્રોલ છે, ગાડી સારી છે, તો તમે એટલા એમાં એટલી જગ્યાએ કેમ સ્ટોપ થઈ જાવ? સ્ટોપ થઈ જાવ કારણ કે કદાચ એક્સિડન્ટ થઈ જાય, એટલે આપણને એવું રોડ ગમે ત્યારે આવી પડે એટલે એક્સિડન્ટ શક્યતા ખરી એમ. એટલે 70-80 થી વધારે તો ના જ ચલાવો. એટલે તમે
એટલે તમે સંયમમાં આવ્યા કે નહીં? ઓ હા, સંયમ આયા, બરોબર સંયમ. એ સંયમમાં કોણ કોણ લાવ્યું તમને? કયો ભાગ લાવ્યો, સંયમમાં કોણ લાયા કયા ભાગે તમને સંયમમાં લાયા? હા, એ સંયમ એ દીપક, એટલે એને પ્રકૃતિને, હા બરાબર, એટલે પ્રકૃતિને લાગુ પડે, દેહને લાગુ પડે, દેહને સંયમ પરિણામ કે તમે ના સંયમમાં કોઈ. કેવી રીતે આયા? હા એટલે સમજણથી આવ્યા, સમજણ કે હા, એટલે કે રાઈટ સમજણથી તમે સંયમમાં રહી શક્યા. એટલે એ પુરુષાર્થનો ભાગ એટલે ત્યાં કીધો કે તમારું રાઈટ સમજણ અંદર એપ્લિકેશન થયું તો તમે ઓટોમેટિક સંયમમાં આવી ગયા. એટલે પ્રકૃતિ એની માટે એ પ્રમાણે વર્ક કરે છે. હા બરાબર, પ્રકૃતિ ખ્યાલ વર્ક આવે? કરે. હા બરાબર. એટલે કીધું હર્ષને શોકની વિભાવસ્થે હાજરયું તે જ્ઞાન ઉપજાવે સંયમ સંયમ પરિણામ. પરિણામ. એટલે કે આ સરસ હાજર રહ્યું ને, સરસ. આ સમજણ હાજર રહી એટલે હર્ક અને શોકની વિભાવસ્થામાં સંયમ પરિણામ ઉભો થઈ જાય. હા, એટલે મારું કહેવાનું એમ કે મહાત્માને તો સંયમ પરિણામ જ્ઞાન લીધું, પ્રતીતિ બેસી ગઈ ત્યારથી જ સંયમ પરિણામમાં આવે ને એટલે મહાત્મા. જ્ઞાન લીધું, પ્રતીતિ બેસી ગઈ, પણ આપણને કૃપાથી પ્રાપ્ત થયું છે. બરાબર, કૃપાથી પ્રાપ્ત થયું છે. એટલે હા એટલે એટલે પુરુષાર્થ વાળો ભાગ બાકી છે હા એના અને પછીની જે પુરુષાર્થ કડી છે વાળો ને. ભાગ. હા, પુરુષાર્થ વાળો ભાગ શું કહ્યું? પુરુષાર્થ વાળો ભાગ, હા એ એ પુરુષાર્થ વાળો એ ભાગ બાકી છે ને, હા એના પછીની એ જે. ભાગ. હા, હા બોલો. એટલે મારે એના પછીની બી કડી સમજવી હતી, અત્યારે સ્વયં પરિણામને પછીની, પછીનું બી સમજવું હતું. એક જ જો. ઓકે ઓકે સર. એટલે શું કહે છે? હર્ષ અને શોકની વિભાવસ્થે હાજર થયું તે જ જ્ઞાન. એટલે હાજર થયું જ્ઞાન એ હા વખતે એ વખતે હર્ષ હાજર અને થયું. શોક, હર્ષ અને શોક બેમાંથી ગમે તે અવસ્થામાં આપણને જ્ઞાન હાજર થયું અંદર, એ હાજર થયું ને એ આપણને સંયમમાં રાખે છે. અચ્છા, હાજર રહ્યું તે. હા, બરાબર એટલે બરાબર. એટલે ભગવાને સંયમ કોને કીધો? કે ક્રોધ થવાની જગ્યાએ ક્રોધ ના થાય એને સંયમ કીધો. હા એટલે કે અચ્છા. કસાયો થવાની જગ્યાએ કસાયો ઊભા ના થાય એને સંયમ હા કીધો. તો કે કસાયો ઊભા થવાની જગ્યાએ કસાયો કોણ ઊભા ના થાય? તો કે રાઈટ સમજણ કસાયો ઊભા ના થવા. હા એ તો એટલે બહુ આગળ જાગૃતિ શું માંગી લે. કહે છે? હા, એટલે આગળ. આગળ શું કહે છે? સ્થૂળ સંજોગોના દબાણ વચ્ચે હળહળતું આવે કંઈથી અપમાન, સામું નિમિત્ત જો નિર્દોષ ભાસે આપણું વધ્યું ઉર્ધ્વ પરિણામ. હા, જો સામે નિર્દોષ દેખાય, અપમાન કરે તો પણ નિર્દોષ દેખાય. હા, એટલે કે હળહળતું આવે કંઈથી અપમાન. તમે બેઠા હો કે કોઈક જગ્યાએ, લગનમાં ગયા હો અને તમે ખુરશીમાં સોફામાં ક્યાંક જઈને બેઠા હોય અને કોઈ કઈ કે તમને ખબર નથી પડતી, આ તો વૈવાહિક પક્ષની જગ્યા છે, અહીંયા બેસાતું હોય આપણે ઉભા થાવ પેલ બાજુ જઈને બેસવાનું. એટલે ત્યારે એ આપણને હળહળતું આપણને આપણું. પેલું આપણું ધ્યાનમાં હોય જ નહીં કઈ બેસવાનું છે શું છે, આપણે તો નોર્મલ આઈને બેઠા. ને પછી અચાનક આવી જાય, અચાનક અચાનક પછી પેલો બોલે અચાનક એમ. કોઈક આઈને કે તમને, અને એવી વ્યક્તિ આવીને કે એટલે તરત અંદર લાગે મારું અપમાન કર્યું. મને શાંતિથી આટલા બધાની વચ્ચે શાંતિથી તો કહેવાય એવું હતું ને, મને કાનમાં કીધું હોત તો એ ના ચાલત, બધાની વચ્ચે મોટે દઈને કીધું આવી રીતે. એટલે અંદર બધું બુદ્ધિનો પફાટ ચાલુ થાય બધો. એટલે કે સ્થૂળ સંજોગોના દબાણ વચ્ચે અચ્છા હળહળતું આવે કંઈથી અપમાન, સામું નિમિત્ત જો નિર્દોષ ભાસે આપણું વધ્યું ઉર્ધ્વ પરિણામ. ઓ એટલે કે આપણું એ વધ્યું. વખતે
રાઈટ સમજો, આજ્ઞા દ્રષ્ટિ તકી એ એપ્લાય થાય તો આપણું ઉર્ધ્વ પરિણામ ઉભું થાય. બરાબર, ઉર્ધ્વ પરિણામ ઉભું થાય એટલે જ્ઞાન હાજર રહી, હાજર રહેવું, રહી જાય એટ એ ટાઈમ હાજર રહે તો. હા એટલે એ ઉર્ધ્વ પરિણામ આપણને શું કરતું જાય તો કે સમય સંજોગ જેમ જેમ બદલાતો જાય એમ એમ આપણને અંદર મલ્ટીપ્લિકેશન ની અંદર જાગૃત કરતો થાય. બરાબર, મલ્ટીપ્લાય થાય. હવે દાદાને તો, દાદાને બી ઉઠાડ્યા હતા ને સીટ પરથી, આગળ બેઠા હતા તો એમ કોઈ સગા વાળા આવ્યા હતા ત્યારે, ખસો ખસો એમ કરને. હા એટલે કે આખું આખું આ જે અંદર જે સમજણ આજ્ઞા દ્રષ્ટિ જેમ જેમ પરિણામ સમજમાં પરિણામ પામતી જશે એમ એમ સંયમ બહાર દેખાતો જશે. અને મલ્ટીપ્લાય થાય એટલે પછી આપણી શક્તિઓ વધે. હા ઉર્ધ્વ પરિણામ એટલે કે પરિણામ ઉપર ઉપરના પરિણામ વધતા જાય, ઉર્ધ્વ પરિણામ થતા જાય, શક્તિઓ વધતી જાય. એટલે પછી એ સમય આવે આગળ શું કહે છે, જાગૃત રાખે કડવા સંયોગો એવા પુદ્ગલને સદબુદ્ધિ હોજો, સત્તા વ્યવસ્થિત જાણ. સત્તા વ્યવસ્થિત જાણ, બહુ સરસ. વ્યવસ્થિત ની સત્તા ની આગળ કઈ થતું એટલે ચાલે નહીં, પણ તે વખતે વ્યવસ્થિત નું જ્ઞાન હાજર નથી, હાજર જ નથી રહેતું એમ વ્યવસ્થિત નું જ્ઞાન. આ તો કારણ કે એટલે કેવું છે દીપકભાઈ, અનંત અનંત અવતાર નો અધ્યાસ શું છે તો કે બધાને પૂજે કરે છે, બધાને કરવા વાળા જોયેલા છે અને એ દ્રષ્ટિથી આપણે જીવેલા છે. હા અને દ્રષ્ટિ આજે આપણી બદલાઈ છે. બરાબર, એટલે હવે એ દ્રષ્ટિના એ પુરુષાર્થ રૂપી દ્રષ્ટિથી કામ થવાનું છે. એટલે સંતોષાનંદની એમાં તો જાગૃત, બહુ જાગૃતિ માંગી લઈ એમ, એટ એ ટાઈમ હાજર રહો, બહુ જાગૃતિ તો માંગે જ ને, જાગૃતિ તો માંગે જ. હા પણ હવે મારો શું, મારો પ્રશ્ન એક બીજો પ્રશ્ન હતો કે 8 કલાકની આપણે ઊંઘ કાઢીએ તો બી મહાત્મા જાગૃત જ કહેવાય ના, 7-8 કલાકની ઊંઘ કાઢે તો? એ નોર્માલિટી કહેવાય, એ નોર્માલિટી કહેવાય લોકોની માટે, જગતના લોકો માટે નોર્માલિટી કહેવાય 8 કલાકની ઊંઘ. આપણે તો કેવું છે તો કે આપણને ઉપયોગની ગોઠવણી જેટલી જેટલી રહેશે ને એટલી ઊંઘ પણ ઓટોમેટિક ઓછી થશે અને ફ્રેશ ના ફ્રેશ રહીશું. ઊંઘ કોને લાગુ પડે છે, ઊંઘ કોને લાગુ પડે છે તો કે મનના કનેક્શનની સાથે લેવા દે. અચ્છા, મનની સાથે, મનને લાગે વળ કે બહુ સરસ, મનના કનેક્શન સાથે લેવા દેવા જો. હા એટલે મન જ બોલે કે ભાઈ ચાલને આટલી ઊંઘ કાઢી છે, રવિવાર છે ચાલ આટલી ઊંઘ કાઢીએ. મન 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 તમારું જેટલું વિચલિત રહે, જેટલું મનની અંદર ઇન્વોલ્વમેન્ટ રહે એટલે ઊંઘ વધારે આવે. એટલે ત્યાં આપણે શું કરવાનું કે મન એ મારું નથી, કાતો પછી મન જળ છે એ રીતનું આપણે ગોઠવણી કરવાની? ના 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 ના, મનને જોવાનું છે. હા જોવાનું જોવાનું, બરોબર. હા એટલે જોઈએ એટલે ખાલી, એટલે એક્ઝેક્ટ જોઈએ ને એટલે થોડું મન શાંત પડી જાય. એટલે દાદા ભગવાન કે શરીરને તો ઊંઘ કેટલી જોઈએ તો કે એને એને અડધો કલાક કલાક એને શરીરને ઊંઘની જરૂર હોય ને તો ગમે ત્યાં જોકું મારી લે. હા બરોબર, જોકું મારે એટલે ફ્રેશ થઈ જાય, જોકું મારી લે. પણ કે આ બાકીની જે બધી ઊંઘ છે ને એ મનની છે બધી. એટલે દાદા એ કીધું ઊંઘ શું છે તો કે આત્માને કોથળામાં પૂરીને મૂકી દીધો હોય એવું છે, અંધારી કોથળીમાં. અચ્છા સંતોષાનંદજી, વ્યવહારને બી લાગો ઊંઘ? હા ઊંઘ શું કહો છો? હા બોલો બોલો. એટલે મારું શું કહેવું, આત્મા ઉપર બહુ મોટું આવરણ લાવે છે. હા એ ખરું, આત્મા પર ઊંઘ અને ખોરાક, ખોરાક. હવે એટલે આગળ શું કહ્યું દાદા, કે વ્યવહાર સારો ક્યાંથી ગણાય? કે જ્યારથી સંયમિત થાય ત્યારથી અસંયમી નો વ્યવહાર પૂરેપૂરો ના ગણાય. જ્ઞાની પુરુષ ના તો વાણી વર્તન બધું સંયમિત હોય, મનોહર હોય,
એવું દાદાએ કહ્યું છે, વ્યવહાર પણ સંયમિત થાય ત્યારથી વ્યવહાર સારો ગણાય એવું. એટલે એટલે એ બહુ એટલે કેવું સરસ. છે, રૂટ રૂટ ની અંદર આવ્યું એટલે પછી ફળમાં એ આવે કે ના આવે? હા ફળ આવે એટલે રૂટ હા, આપણે બરોબર. રૂટ અત્યારે અત્યારે આપણે છે ને રૂટ રૂટ બદલવાની પ્રોસેસમાં છે. અચ્છા હા, રૂટ બદલવાની, બહુ સરસ, રૂટ બદલવાની પ્રોસેસમાં. હા હા, એટલે રૂટ જેમ જેમ બદલાતું જશે એમ એમ ફળ હા, બદલાતા જશે. ફ્રૂટ આવશે એટલે ફળ સારું મળે આપણું એમ. એટલે વ્યવહાર એની મેળે આવીને ઉભો રહી જાય પછી, એમ સંયમ પરિણામ આવે. હા, એ વ્યવહારમાં સંયમ સંયમ લાવવાની જરૂર નથી, વ્યવહારમાં સંયમ લાવવા જવાની જરૂર નથી, એ તો કરતા થઈ ગયા. હા હા બરોબર, કરતા થઈ ગયા. બાકી સમજણમાં સંયમ સંયમ આવી ગયો તો વ્યવહારમાં ઓટોમેટિક હા આવી હા જશે. અચ્છા, તમે જે સ્પીડ ની વાત કરી ને બરોબર એક્ઝેક્ટ બેહી ગયા કે આપણે અમુક સંયમ સંયમો એટલો જ આટલી સ્પીડે ચલાવી આપણે ગાડી, એ બહુ સરસ ઉદાહરણ આપ્યું તમે આખો. એટલે અને આ સંયમ એ તો પરિણામ જ છે ને એટલે આજે. જ્યાં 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 આપણને એ પરિણામ દેખાશે ને ત્યાં ત્યાં ઓટોમેટિક પોતે સંયમમાં આવી જશે. હા એટલે કે એની બરોબર. સમજણમાં આવી ગયું કે આનાથી મને શું નુકસાન થવાનું છે, સમજણમાં આવી ગયું એટલે આગળ સંયમમાં આવી જશે. મને ગુસ્સો કરવાથી શું નુકસાન છે સમજમાં આવશે તો સંયમ આવશે. હા, એના પરિણામ આપણને બધા ખબર હોય આખા, એટલે ક્રોધ નું હા, એ પરિણામ શું દેખાય આવે દેખાય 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 આપણને ક્યાં, અને એટલે અનુભવમાં ઓટોમેટિક આવ્યું હોય. સંયમમાં. હા, એવી રીતનો ક્રોધ છે, લોભ છે, માયા છે, મોહ છે, બધું જ આવી જાય હા, દરેકે બધું જ દરેક આવી કશાય. જાય. હા બહુ સરસ. જય સચ્ચિદાનંદ, જય સચિન. જય સચ્ચિદાનંદ. આવું બરાબર. કશ્યપભાઈ બધાને જય સચ્ચિદાનંદ દીદી, જય સચ્ચિદાનંદ સંતોષ જય આનંદ. સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. હા, શેર કરવાનો ઓપ્શન આપશે. હા કરો. રજનીભાઈ, બેસ્ટ. હા રજનીભાઈ, એક એક જ મિનિટ. હા હા બોલો. ઓકે હું ઓકે આવું આવું એક જ મિનિટ. કશ્યપભાઈ રાહ જોવી પડશે. કચ્છભાઈ, તમારે ઘણું પૂછવાનું છે, હા ઘણું પૂછવાનું છે તમને. થોડું જ છે. ઓકે, કારણ કે દીપકાનંદજી આવવાના તો આવી શકે એમ નથી ને, મારે જવાનું છે એટલે. માતા રહો. હા હા હું હમણાં બંધ કરું છું.
કંઠે જય સચિદાનંદ. બિરાજો હે દાદા. ઓકે કશ્યપભાઈ, ચાલ મેં તો બ્લેન્ક થતું તો આપણે થોડું પદ સાંભળીએ. હા, લક્ષ્મી સંગે લક્ષ્મી પૈસાનો વ્યવહાર પુસ્તક છે સંક્ષિપ્ત. લક્ષ્મી સંગે સંકળાયેલો વ્યવહાર શ્રીમંત તાઈ શું કર્યું હોય તો આવે એટલી બધી લોકોને માટે હેલ્પ કરી હોય ત્યારે લક્ષ્મી આપને ત્યાં આવે. લક્ષ્મી તો આપવાની ઈચ્છા વાળાઓને ત્યાં આવે. જે સાઈ છૂટે છેતરાઈ નોબિલિટી વાપરે એને લક્ષ્મી આવે. ઇસમે જો હે ના, યે જો બતા રહે હૈ યે મેરે કો યે થોડા સા ઇસમે ક્લિયર નહીં હો રહા હૈ કિ યે પાસ પહેલે કે ભાવ કે અનુસાર જો બીજ પડે ઉસકે અનુસાર યે બતા રહે હૈ કિ અભી કે અનુસાર બતા રહે હૈ, મતલબ જો ઈચ્છા આપવાની ઈચ્છા વાલી ઓર જો હૈ ગસાઈ છૂટે ઉસકે લિયે જો હૈ મતલબ કેસે. ये लक्ष्मी तो अभी हमें जो मिल रही है तो अगले अगले जो पुण्य के आधार पर मिल रही है, लेकिन उसका उसका बेसिक समझा रहे हैं दादा भगवान कि लक्ष्मी किसके वहां पे आती है. क्योंकि तो ऐसे ऐसे जो काम करते हैं उसके वहां पे लक्ष्मी आती है. अच्छा, वो मतलब वो काम भी है, इफेक्ट ही है ना. हाँ हाँ इफेक्ट ही है, इफेक्ट जो मतलब आप वाणी इच्छा जो है वो आप देने की इच्छा वो भी इफेक्ट होती है. नहीं वो इफेक्ट नहीं है, वो कॉज है. अच्छा वो कॉज है. तो लक्ष्मी तो अपनी इच्छा दे आवे और गसाई दे, जो गसाई छुट. अच्छा वो कॉज है उसके, ऐसे कॉज जो डालते हैं वो उनके यहाँ फिर अगले जन्म में लक्ष्मी आती है, ऐसा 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 हाँ सही. हाँ अच्छा तो अभी भी अभी हमें जो लक्ष्मी मिल रही है ना वो भी ऐसे ही मिल रही है. अच्छा पहले जो है हमने कोई अच्छा देने की इच्छा की थी तो हमको अभी मतलब मिल रही है जो ऐसा. अच्छा, और फिर दयालु दयालु लागनी वालों मारो भाव मारा गजबामा का काले वापरा न होए तो ये आप ने आवो तो ते काले वापरवामा हूँ मुंजाई એવી રાતે રીતે મારે જીવન ગયું છે. તો એ દાદાજી અપને બારે મેં બતા રહે કે દયાલુ લાગણી વાલે મતલબ ક્યાં, જો જિનકો ફીલિંગ મતલબ લાગણી વાલે સ્વભાવ હા કિસકો કિસકો ફીલિંગ ફીલિંગ ફીલિંગ્સ મતલબ ઉનકે ઉનકે ફીલિંગ મતલબ હોતી થી એસા મતલબ વો લાગણી વાલા સ્વભાવ કિસકો બોલતે હૈ. લાગણી સે યાની ફીલિંગ વાલા કિસી કે પ્રતિ બહોત જ્યાદા ફીલિંગ નહીં હોતી હૈ. હા હા તો વો ફીલિંગ હોને કે કારણ વો મતલબ ઉનકો વો બતા રહે થે હમારે મે એસા યે યે જો હૈ યે ઇફેક્ટ હૈ કે કોઝ હૈ જો હૈ મતલબ યે દયાલુપન ઓર લાગની યે ઇફેક્ટ હૈ કે ये કોઝ ये હૈ. ये अभी अभी हमें जो वर्तन में आता है ना वो हाँ सब इफेक्ट है. हाँ अभी हमें जो जो आ, आ, होता है ना वो सब इफेक्ट है. तो इच्छा भी तो इफेक्ट ही होती है ना. सब इफेक्ट है. हमारा अभी भाव जो अंदर खड़े होते हैं ना वो इफेक्ट के सामने. अभी दयालु लागणीशील आपका स्वभाव है. आपको किसी को देख के अगर हुआ कि नहीं मुझे इसको देना है मदद करना है वो भाव आपको आपको इफेक्ट के स्वरूप से ये हुआ. लेकिन अंदर फिर वो भाव क्या खड़ा होता है क्योंकि तो अगर दे दूंगा ना तो फिर मेरे पास क्या रहेगा. और उसका तो हर टाइम का होता है, हर टाइम आके खड़ा हो जाता है मुझे चाहिए मुझे चाहिए मुझे चाहिए. तो कब कब देता रहेगा. तो ये जो सब अंदर पॉजिटिव नेगेटिव चलता है ना वो कॉज के स्वरूप में होता है. और ये बोल रहे हैं कि जो पहले बेगू थया करे पछी विखराया करे विखराती वक्ते शांति रखवी ए मोटा मा मोटो पुरुषार्थ सगो भाई $50,000 आपे नहीं पाचू त्या केम जीवन जीवू ए पुरुषार्थ छे सगा भाई $50,000 पाछा ना आप्या ने गालो ते ऊपर थी त्या जीवन केम जीवू छे ए पुरुषार्थ छे. અને કોઈ નોકર ચોરી કરી ગયો ઓફિસ માંથી $10,000 નો માલ ત્યાં કેમ વર્તવું એ પુરુષાર્થ છે. એટલે આ બધું તે ઘડીએ દોલદાની કરી નાખે ને
अवतार बदो बगाड़ी था के, मतलब पुरुषार्थ मतलब वो भाव नहीं बिगाड़ने की बात वो बताना चाह रहे हैं। हाँ, भाव नहीं बिगड़ना चाहिए। अच्छा, वो उसके बारे में बताना चाह रहे हैं। ठीक है। दादाश्री ते मांगे ते शरम ने काड़ी ने अहंकार वेचे छे आपन ने, तो आपन ने खरीदी लेवो आपने पासे मूड़ी होए तो पैसा लेवा जवानू सारू लागे सगा काका जोड़े जेवा जवानू गमे केम ना गमे अरे संबंधी पासे लेवानू ही ना गमे कोई ने बाप पासे लेवानो ही ना गमे हाथ दरवानो ही ना गमे। तो ये जो बता रहे हैं कि जो है कि जो आपने खरीदी ले भी आपने मोड़ी पासे होए तो ये इसके बारे में थोड़ा बताएं। इसमें आगे बता रहे अहंकार खरीदी ले लीजिए तो एटले एनामा शक्ति हुए छे आपनामा प्रगट थई जाए थई गई। એટલે શું કે છે, તે માગે છે તે શરમ ને કાઢીને અહંકાર વેચે છે. એટલે કે અપને પાસ કોઈ માંગ રહા હે તો વો શરમ નિકાલ કે અહંકાર, હમકો ઉસકા અહંકાર બેચ રહા હે. તે આપણે ખરીદી લેવો, આપણી પાસે મૂડી હોય તો, આપણી પાસે પૈસા હોય તો તેને ખરીદી લેવો. આપ ये प्रयोग किया है आपने कभी कि ક્યાં? ये जो बता रहे दादाजी जो है। બહુત કિયા હે. अच्छा, तो મતલબ કરના ચાહીએ કે નહીં કરના ચાહીએ જો વો બતા રહે હૈ કે ઉસકા ફાયદા ક્યા હૈ, બોલે કે બધી શક્તિયાં એના પ્રગટ થઈ જાય છે આપના માં હા, પ્રગટ થઈ જાય, ऐसा थोड़ा आप उसके बारे में और बताइए। તો કે કોઈ અપને પાસ માંગને કે લિયે આતા હે તો વો કબ આતા હે અપને પાસ માંગને કે લિયે? हाँ, जब उसको બહુત જરૂરત હોતી હૈ। બહુ જરૂરત હોતી હે. ઓર ક્યા આગે ક્યા બતાયા, તે માંગે છે તે શરમ ને કાઢીને અહંકાર વેચે છે. યાની વો ઉસકે શરમ કો ક્યા બોલતે હે? शर्म ही बोलते हैं। શરમ, હા, શરમ કો નિકાલ કે વો માંગતા હે, અહંકાર બેચતા હે. તો વો જે જે ઉસકો હમને દે દિયા તો ઉસકે અંદર જો શક્તિયાં હે ના, हाँ। વો હમારે અંદર પ્રગટ હો જાતી હે. કોણ સી શક્તિ હૈ, કોણ સી શક્તિ જૈસે। આત્મા કી શક્તિ. અચ્છા, આત્મા કી શક્તિ મતલબ। જો અંદર પ્યોર સોલ હે ના, ઉસકી જો હાં, શક્તિ હે ના, વો અચ્છા, હમારે અંદર પ્રગટ હોતી હે. જો મતલબ જો દેખને જાનને કી શક્તિ વો ઉસકી। હા, ઉસકે સ્વભાવ સ્વરૂપ જો શક્તિ હોતી હે ના, અનંત ઐશ્વર્ય વાલે, વો સબ હાં, શક્તિ હમારે અંદર ખડી હો જાતી હે. મતલબ જો દેખને જાનને કી શક્તિ ખડી હો જાતી હૈ, એસા સ્વભાવ મેં રહેને કી શક્તિ। સ્વભાવ મેં રહેને કી શક્તિ ખડી હો જાતી હે. અચ્છા, ફિર વો બોલતે હૈ કે વાણી તો બોટામાં મોટું ધન છે તમારી પાસે, પહેલું ધન તો ટકે નહીં પણ વાણી ધન તો ટકે કાયમ ને માટે। વાણી ધન તો ટકે કાયમ ને માટે ક્યો બોલા જો હૈ, વાણી તો જહાં જા અધિક ટાઈમ તક હોતી લેકિન કાયમ કે લિયે તો નહીં ટિકતી ના। वो क्या बताने जा रहे हैं, आगे से उसका रेफरेंस से बात करनी पड़ेगी. दान ना आपो तेनो वांदो ना थी, पर एने तमे कहो के आ मजबूत पाड़ा जेवो थईने शू आवू करे छे, एवू आपना थी ना ज कहेवाय. तमे कहो के भाई मारे अपाय एवू नथी, सामाने दुख थाय एवू न बोलवू जोईए, वाणी एवी सारी राखवी કે સામાન્ય સુખ થાય. વાણી તો મોટામાં મોટું ધન છે, તમારી પાસે પેલું ધન તો ટકે કે ના એ ટકે, પણ વાણી ધન તો ટકે કાયમને માટે. તમે સારા શબ્દ બોલો તો સામાન્ય આનંદ થાય, પૈસા તમે એને ના આપો તો વાંધો નહીં, પણ સારા શબ્દો બોલો ને. मतलब हमारे में એટલે वो गुण खिलते हैं, वाणी का जो गुण खिलते हैं ऐसा मुझे समझ में आता है, जो आगे भी जो हाँ, साथ रहता है ऐसा। वो उसकी इफेक्ट रह जाती है.
हाँ वो गुण गुण हमारे में वो प्रकट प्रकट होता है ना, जो अच्छी बाणी बोलने से, जो अच्छी बाणी बोलना वो गुण प्रकट। हाँ अच्छा, ये पुद्गल वधि हो तो आत्मा हल्को थई जाए, यानी पुद्गल घटी हो तो आत्मा भारे थई जाए, ये इसके बारे में थोड़ा समझ में आता है, थोड़ा और बताइए। अही मोटो बंगलो करशो तो जगत तमे भी जगत ना तमे भिखारी थशो, नानो बंगलो तो जगत ना तमे राजा। कारण के आ पुद्गल छे, ये पुद्गल वध्यू तो आत्मा हल्को थई जाए, अने पुद्गल घट्यू तो आत्मा भारे थई जाए। एटले आ दुनिया नु दुख छे ये आत्मा नु विटामिन छे, अने सुख अने दुख छे અને દુઃખ છે સોરી આ દુનિયામાં દુઃખ છે એ આત્માનું વિટામિન છે, આ દુઃખ છે એ આત્માનું વિટામિન છે, અને સુખ છે એ દેહનું વિટામિન છે। એટલે શું કહેવા માંગે છે કે પૂતગલનું સુખ વધે તો આત્મા હલકો થઈ જાય, અને પૂતગલનું સુખ ઘટે એટલે આત્મા ભારે થઈ જાય। मतलब आत्मा એટલે भी કે गुण प्रकट होते हैं, अगर दो पुद्गल कम हो जाता है जो है, मतलब हाँ, संसार कम होता है। ठीक पुद्गल घट्यू तो आत्मा बारे थई गयो। है, फिर एक हाँ, आ पैसा नु काम एवं छे के 11वें वर्षे पैसा नाश थाए हमेशा, साचा पैसा तो 11वें वर्षे खलास थाए। ये जो बताते हैं 11वें वर्ष का, ये मतलब एक एक सिंबॉलिक है कि मतलब 11वें वर्ष, तो वो मेरे को नहीं ऐसा समझ। આમાં આમાં દાદા ભગવાન એવું કહે છે કે આ પૈસા પૈસાનું કામ એવું છે કે 11મે વર્ષે પૈસો નાશ થાય હંમેશા, 10 વર્ષ સુધી ચાલે તે આ સાચા પૈસાની વાત સમજ પડી ને, ખોટા પૈસાની તો વાત જુદી, સાચા પૈસા તે 11મે વર્ષે ખલાસ થઈ જાય। એટલે દાદા ભગવાન શું કહે છે કે આપણા નીતિના જે પૈસા જે આપણે કમાયેલા હોય ને, એની એક્સપાયરી ડેટ હોય 10 વર્ષની, એ 10 વર્ષ પછી ગમે તે રીતે આપણી જોડેથી જતા રહે। लेकिन 10 वर्ष से भी ज्यादा पैसा जो है रखते हैं लोग जो है, वो कैसा होता है? मतलब 11वें वर्ष वो क्या एक सिंबॉलिक बताया है, मतलब कि 11वें वर्ष, कई बार 20 वर्ष भी हो सकता है, मतलब पैसा टिक सकता नहीं, है। वो जो जो आपका नीति का जो पैसा होता है ना, वो उसके एक्सपायरी डेट बताते। जैसे दादा भगवान क्या बताते थे, हाँ बंगलो आपका घर है तो घर की एक्सपायरी डेट है, आपके पास ज्वेलरी है तो उसकी एक्सपायरी डेट है, आपके पास जो जो भौतिक साधन है सबकी एक्सपायरी डेट है, वैसे लक्ष्मी की भी एक्सपायरी डेट है। आपने बैंक में पैसा रखा तो 20 साल भी पड़ा रह सकता है ना जो अकाउंट वो में। पड़ा रह सकता है, वो पड़ा रह सकता है, आपने एफडी कर दी, ये कर दी, वो कर दी, लेकिन वो आपकी एफडी वहीं के वहीं रहेगी और दूसरा पैसा आपका यूज हो जाएगा, अच्छा, तो उनका क्वांटम जो है वो यूज हो जाता है। मतलब वो कम और वो हमें ऐसा लगता है कि मेरे पास ऐसा है, नहीं, वो ट्रांसफरेबल है, और 10 साल के सर्कमस्टेंस में आप देखते जाओगे ना तो वो यूज होती है। कोई ना कोई निमित्त, किसी को दान दे दिया, कहीं घर बना दिया, या कुछ खरीद लिया, या फिर किसी को उधार दे दिया, या फिर बिजनेस में लॉस हो गया, या फिर किसी बीमारी आ गई वहां खर्च हो गया, तो वो कहीं उसी ना किसी निमित्त से वो चला जाता है। चला जाता है, मतलब कम होता जाता है ऐसा ऐसा। हाँ, अच्छा, तो मतलब वो मतलब क्या रोटेट होता है, मतलब कि जो है कि पैसा जो है, मतलब जो वो रोटेट भी तो होता है ना, उसका ब्याज आता है, उसका वो खर्च कम होता है, फिर टैक्स लेते हैं उसमें जो है, तो वो कम ज्यादा होता है, वो भी तो होता है ना। वो अब पूरा पाप पुण्य के आधार पर ही है, लेकिन यह यहाँ पे जो बात है ना, वो नीति की और अनीति वाली बात है। हाँ, मतलब टैक्स देते हैं या खर्च करते हैं तो कम हो जाता है, और फिर वो ब्याज आता है या इनकम होता है तो वो बढ़ जाता है जो है, तो ऐसे वो रोटेट होता है ना वो पैसा, ये कहने का मतलब ऐसा है ना। हाँ, अच्छा, फिर एक लास्ट पूछता हूँ, एक मिनट। हाँ, ये थोड़ा इसका मीनिंग थोड़ा बता दीजिए। दंदन विचार कया सुधी करवाना, के ज्या सुधी वले ना चढ़े आमले ना चढ़े,
ત્યાં સુધી કરવાના, આમલે ચડવા માંડ્યું એટલે બંધ કરી દેવું. વલે ના ચડે, આમલા ના ચડે, આમલે ના ચડે ક્યાં મતલબ હોતા હે? વો ટીપિકલ વર્ડ હે. હા, ધંધાના વિચાર ક્યાં સુધી કરવાના, કે જ્યાં સુધી ના ચડે. વળ એટલે વળ ચડે ને, વળ ચિંતા કરતા જો હે. નહીં, વળ વળ યાની વો અપને જો ક્યાં બોલતે હે, રસ્સી, રસ્સી હોતી હે ને, રસ્સી, હા રસ્સી કો એસે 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 ઘુમાતે તો ક્યાં હોતા હે, હા વો વળ ચડતે હે, ઉસકો વળ બોલા ગયા. મતલબ ટેન્શન મે આ જાતા હે વો. હા, ટ્વિસ્ટ યે આગે બતાયે ના. હા, વો મેને લિખા હે લેકિન મુજે પૂરા સમજ મે નહીં આયા. વો ટ્વિસ્ટ મતલબ વો ક્યા, વો વો જો ટેન્શન મે આ જાતા હે વો, મતલબ ઉસકો બ્લોક હા હો જાય. ઉસકે ઉપર ટેન્શન બઢતા હે. અચ્છા, વો મતલબ ઉસકો દેખ, વો આપકી 10 ફૂટ, 10 ફૂટ કી જો રસ્સી હોતી હે ના, ઉસકો એસે દો દોનો ઓર સે આપ ઘુમાતે જાઓગે. ક્યાં બોલતે, ઊંધા ઊંધે છતી બે બાજુથી એને ફેરવતા જાઓ ને એટલે નાની થતી જાય. હોય 10 ફૂટની દોરી, પણ એને બે બાજુથી વળ ચડાવો ને એટલે ઘટતી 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 ફૂટ સુધી આવી જાય. એટલે કે ધંધો, ધંધાના વિચાર ક્યાં સુધી કરવાના, કે જ્યાં સુધી વળ ના ચડે, એટલે કે આ વળ ના ચડે ને ત્યાં સુધી ધંધાના વિચાર કરવાના. આંબળે, આંબળે ના ચડે ત્યાં સુધી કરવાના. આંબળો ચડવા ચડવા માંડ્યો એટલે બંધ કરી દેવું. એટલે કે આ જે અંદર એ આંબળો ચડવાનું ચાલુ થઈ ગયું, વળ જે ગોર ગોર ફેરવ્યું ને એટલે આંબળો ચડવાનું ચાલુ થઈ ગયું. એટલે કે એને ટેન્શન આપ્યું આપણે બે બાજુથી. નહી તો મારે આપ ગયા જાનજો, ચાર પગે પૂંછડું વધારને બનશે પછી બામરે ચાર પગ ને પૂંછડું, સમજ્યા તમે? હા, મતલબ તો વો અર્થ ધ્યાન, અર્થ ધ્યાન હોતા હે ના અંદર સે જો ચિંતા ઓર વો ચિંતા વગેરે. હા, તો યે ટેન્શન હુઆ યાની ચિંતા હુઈ ના, હા વો મતલબ પૈસે કે અર્થ વિચાર, ધ્યાન હો ગયા, વો અર્થ ધ્યાન હો ગયા. ક્યુંકિ આપ, આપકો આપકે હાથ મે કુછ હૈ નહીં, ફિર ભી આપ એસે સોચ રહે હો, ખુદ કો, ખુદ કો ચિંતા મે ડાલ કે ખુદ કી બોડી કો ઇફેક્ટ કર રહે હો. મતલબ બોજ, બોજ જબ લગે તો તબ તક, તબ તક જબ તબ પૈસા કા મતલબ વિચાર નહીં કરને કા જો હે, જબ બોજ લગે એસા સમ, જબ બોજ, બોજા બોજ લગને લગ કોઈ કિસી ભી બાત કા બોજ લગને લગે ના, વહાં છોડ દેને કા. છોડ દેને. ક્લિયર, સમજ ગયા, ધન્યવાદ. જય સચ્ચિ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિ. આપણે થોડું સામાયિક નું લઈ લઈએ. સંતોષાનંદજી, હવે હમણાં સામાયિક ચાલે છે, ચાલુ થયું છે કે કંઠે બિરાજોનું, અને એને આપણો ધ્યેય દાદાને નિધિ ધ્યાસન કરી અને આપણી આપણી એક ભાષા સારી સારી થતી જાય.
બરાબર સંભળાયું નહીં રજનીભાઈ, એક હા ઓકે જ મિનિટ હું બ્લૂટૂથ લગાવી દઉં. ઓકે આનું આપણે દાદાનું નિરીક્ષણ કરીને શ્યાદવાદ વાણી આપણી જેમ બનતી જાય એના ઉપર સામાયિક કરવાનું છે. ઓકે કેટલા મિનિટ? તમે બોલો, 5 મિનિટમાં ચાલે જો કે. એટલે આ વાણી વાણી માટેનો મોટો પુરુષાર્થ છે, એટલે કે દાદા ભગવાન કંઠે બિરાજો એ દાદા ઉચ્ચરાઓ સવળી ભાષા, સન્મુખે સરસ્વતી માતા સુધરાઓ મન વાણી ભાષા. એટલે કે આપણે દિવસ દરમિયાન જ્યારે જ્યારે આપણને સમય મળે ત્યારે દાદા ભગવાનને યાદ કરી અને જે જે કંઈ પણ સ્થૂળમાં સ્થૂળમાં જેટલી પણ વાણી નીકળી છે એને રિફર કરી જવાની, એને જોઈ લેવાની કે કોની સવારથી બપોર સુધીમાં 4-5 કલાક ગયા હોય તો 4-5 કલાકમાં કોની કોની જોડે આપણે કઈ કઈ રીતે આપણે એમના સંપર્કમાં આવ્યા અને સંપર્કમાં આવ્યા તો એમની જોડે શું વાત થઈ, કેવી રીતે વાત થઈ, કયા ટોનમાં વાત થઈ, શું બોલ્યા, એ બધું આપણે જોઈ લેવાનું. એટલે જોઈએ એટલે આપણને એની પાછળનો આશય પકડાતો જશે અને એ જેમ જેમ પકડાતું જશે એમ એમ આપણે એનું રિએક્ટ એનું શું કહેવાય સુધારો એમાં કરી શકીશું આપણે. એટલે કે દાદા ભગવાન જેવી આપણી વાણી સ્યાદવાદ થવા, દાદા ભગવાનનું નિધિ ધ્યાસન ગાળા ઉપર કરવું અને આ પદની પંક્તિઓ વાગોળી વાગળવાની છે બધે બધા જ ફ્રી સમયમાં. એટલે કે આપણી જોડે જેટલો જેટલો ફ્રી સમય મળ્યો છે એટલા એટલા ફ્રી સમયની અંદર આપણે જે જે કંઈ પણ વાણી બોલી ગયા તો દાદા ભગવાનને યાદ કરીને જોઈ લેવાની. આપણે કુદરતી આપણે આપણને દાદા ભગવાનનું જેટલું નિધિ ધ્યાસન સેટ થશે તો ઓટોમેટિકલી આપણી વાણી જે છે એ સ્યાદવાદ થતી જશે. કારણ કે આપણને છેલ્લામાં છેલ્લું દાદા ભગવાને જે આપ્યું તો કે તમે હું મારું એટલે કે દાદા ભગવાનનું ચિત્રપટ ચિત્તની અંદર હાજરી હાજર કરી અને હું શુદ્ધાત્મા છું શુદ્ધાત્મા શુદ્ધાત્મા કરતા કરતા આપણે બોલીને સુતા જઈશું એમ એમ આપણે અમૃત ટપકશે અને એમના જે સર્વોત્કૃષ્ટ સદગુણો જે પણ છે એ આપણી અંદર પ્રગટ થતા જશે. તેવી રીતે આ દાદા ભગવાનનું નિધિ ધ્યાસન કરી અને આ પંક્તિઓ વાગોળવાથી આપણી અંદર દાદા ભગવાનની અંદર દાદા ભગવાનની જે સ્યાદવાદ વાણી હતી એવી આપણી સ્યાદવાદ વાણી પ્રગટ થતી જશે. અને મોટામાં મોટું શું એનું આપણને પરિણામ દેખાશે તો કે બોલ જે કોઈની પણ સાથે આપણે જ્યારે પણ વાત કરીશું ને ત્યારે આપણને આપણી કર્કશ વાણી છે, કઠોર વાસી વાણી છે, તંતીલી વાણી છે, એ વાણીના જે બધા પ્રકારો છે આપણને ઓળખાતા જશે કે કોની જોડે કેવી વાણી નીકળે છે એ આપણને ઓળખાતી જશે. બરાબર બરાબર બિલકુલ ઓકે. જય સચ્ચિદાનંદ. હવે આપણે ટાઈમ જય સચ્ચે તો શ્રીમંત બોલાવો, કશ્યપભાઈ દીપકભાઈ પ્લીઝ થોડા કરજો. જય સચ્ચિદાનંદ. નમો વિત્રાગાય. નમો વિત્રાગાય. નમો વિત્રાગાય. નમો અરિહંતાણમ. નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આય રિયાણમ. નમો આય રિયાણમ. નમો વજ્રાયાણમ. નમો વજ્રાયાણમ. નમો લોહી સૌ સાહુણમ.
लोए ऐसो पंच नमुक्कारो, ऐसो पंच नमुक्कारो, सौ पावक पणासनो, पावक मंगलानं पणासनो, च संविसीम, मंगलम च सर्वेसिम, परमं अवै मंगलम। प्रणम हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय सच्चिदानंद महात्मा। और पछी नो प्रोग्राम काले सवारना 6:30 वागे विधि में मिलीशु, जरूर पधारजो। जय सच्चिदानंद जय महाराज सच्चिदानंद। जी, महात्माओं जय सच्चिदानंद, जय सच्चिदानंद संतोषानंद जी, जय सच्चिदानंद, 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 जय